Hello students, welcome back to the platform of Microbiology classes. લાસ્ટ વિડીયો લેક્ચર્સમાં આપણે જે ટ્રાન્સફોર્મેશનની ડિસ્કવરી વિશે અને એના સિવાય એની જે બાયોલોજી ઓફ ટ્રાન્સફોર્મેશન છે કે જેમાં ટ્રાન્સફોર્મેશન કઈ રીતે થાય છે અને કઈ રીતે આપણે એને ડિટેક્ટ કરી શકીએ છીએ એના વિશે જોયું. ઓકે, સો ફર્ધર આજના વિડીયો લેક્ચરમાં આપણે કોમ્પિટન્સ કે જે એબિલિટી છે સેલની ડીએનએ અપટેક કરવાની એના વિશે આજે આપણે ડિટેલમાં જોઈશું. ઓકે, સો લેટ સ્ટાર્ટ. Okay, so competence. When bacteria lies, they release considerable amounts of DNA into the surrounding environment. Okay, these fragments may be relatively large and contain several genes. એટલે કે જ્યારે બેક્ટેરિયા લાઈસ થાય છે, બેક્ટેરિયા તૂટે છે, એનું જ્યારે સેલ મેમ્બ્રેન તૂટી જાય છે, ઓકે, દે રિલીઝ કન્સાઇડરેબલ અમાઉન્ટ્સ ઓફ ડીએનએ, એટલે કે ઘણું બધું અમાઉન્ટ જે ડીએનએનું હોય છે એની અંદર રહેલું જે ડીએનએનું અમાઉન્ટ છે એ એના એન્વાયરમેન્ટની અંદર સરાઉન્ડિંગ જે એન્વાયરમેન્ટ છે એમાં રિલીઝ કરે છે. ઓકે, દસ ધ ફ્રેગમેન્ટ્સ મે બી રિલેટિવલી લાર્જ. મતલબ કે એ ફ્રેગમેન્ટ્સ જે છે જે સરાઉન્ડિંગ એન્વાયરમેન્ટમાં રિલીઝ થયા છે એ લાર્જ પણ હોઈ શકે છે, રાઈટ, બિકોઝ એની અંદર ઘણા બધા જીન્સ હશે અને જેટલા જીન્સ વધારે એટલા એના ફ્રેગમેન્ટ્સ લાર્જ હોવાના. ઓકે, if a fragment contacts a competent cell, one able to take up DNA and be transformed, it can be bound to the DNA to the cell and taken inside. એટલે કે જો આ ફ્રેગમેન્ટ છે જે રિલીઝ થયો એ કોઈ પણ પ્રકારના કોમ્પિટન્ટ સેલના કોન્ટેક્ટમાં આવશે. કોમ્પિટન્ટ સેલ મતલબ કે જે ડીએનએને અપટેક કરે છે, રાઈટ, એવા કોઈ સેલના કોન્ટેક્ટમાં આવશે તો એ ડીએનએ એબલ હશે ટ્રાન્સફોર્મ થવા માટે એ સેલની અંદર, જે કોમ્પિટન્ટ સેલ છે એમાં. એન્ડ ઇટ કેન બી બાઉન્ડ ટુ ધ સેલ એન્ડ ટેકન ઇનસાઇડ, એટલે કે એ ડીએનએ સેલની જે મેમ્બ્રેન છે અથવા તો સેલ વોલ સાથે બાઉન્ડ થશે એન્ડ દેન આફ્ટર ઇટ્સ ટેકન ઇનસાઇડ. ઓકે, એના પછી અંદરની સાઈડ લઈ લેવામાં આવશે. ઓકે, it's called transformation, we know that. Okay, then after the transformation frequency of very competent cells around 10 raised to 3 for most genera when an excess of DNA is used. Okay, એટલે કે જ્યારે ટ્રાન્સફોર્મેશનની જે ફ્રીક્વન્સી છે કોમ્પિટન્ટ સેલ માટે એ 10⁻³ જેટલી હોય છે, બટ એ ક્યારે કે જ્યારે આપણે એક્સેસ ઓફ અમાઉન્ટ આપણે યુઝ કરીશું ડીએનએનું, જે ડીએનએને આપણે અપટેક કરાવવાનું છે એનું અમાઉન્ટ આપણે ઘણું બધું લઈશું, જ્યારે વધારે લઈશું, ઓકે, ત્યારે એની ફ્રીક્વન્સી કોમ્પિટન્ટ સેલની 10⁻³ જેટલી હોય છે મોસ્ટ ઓફ ધ જીનેરા માટે. ઓકે, સો that is about one cell in every 1,000 will take up and integrate the gene. Okay, and competency is a complex phenomenon and is dependent on several conditions. હવે જે કોમ્પિટન્સી છે કે જેના દ્વારા ડીએનએ અપટેક થાય છે એ એક એવું ફિનોમિનન છે કે જે ઘણા બધા, એક કોમ્પ્લેક્સ ફિનોમિનન છે અને જે ઘણા બધા જે અમુક સેવરલ ઘણી બધી એવી કન્ડિશન્સ છે જેના પર ડિપેન્ડન્ટ હોય છે. કોમ્પિટન્ટ મતલબ કે કોઈ પણ સેલ એ કોમ્પિટન્સ કન્ડિશનમાં કોમ્પિટન્સ મોડમાં આવશે કે નહીં આવે એ બધી જ આ કન્ડિશન્સ પર ડિપેન્ડ કરે છે. બેક્ટેરિયા નીડ ટુ બી ઇન અ સર્ટેન સ્ટેજ ઓફ ગ્રોથ. ફોર example, Streptococcus pneumoniae becomes competent during the exponential phase when the population reaches about 10⁻⁷ to 10⁻8 cells per ml. ઓકે, એટલે કે બેક્ટેરિયા છે એમનો ગ્રોથ કયા સ્ટેજમાં છે, એ લેગ ફેઝમાં છે, લોગમાં છે કે પછી એક્સપોનેન્શિયલ કે ડિક્લાઇન ફેઝ, એ કયા ફેઝમાં છે ઘણીવાર એના પર પણ ડિપેન્ડ કરે છે. જસ્ટ એક્ઝામ્પલ લઈએ તો કે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની એવા બેક્ટેરિયા છે કે જેની અંદર જે કોમ્પિટન્સી છે એ એનું પોપ્યુલેશન જ્યારે 10⁻⁷ to 10⁻8 સેલ્સ પર ml રીચ થઈ જશે, એટલે કે એક્સપોનેન્શિયલ જ્યારે એનો ગ્રોથ ફેઝ હશે ત્યારે એની અંદર કોમ્પિટન્સી ડેવલપ થશે. ઓકે, when a population become competent, bacteria such as pneumococci
secrete small protein called the competence factor that stimulates the production. ઓકે, એટલે કે જ્યારે આ પોપ્યુલેશન થોડું ઘણું પણ વધશે, ઓકે, એટલે કે પોપ્યુલેશન બીકમ કોમ્પિટન્ટ, મતલબ કે આ જે પોપ્યુલેશન છે એ રીચ મતલબ કે કોમ્પિટન્ટ મોડમાં આવશે જ્યારે, ઓકે, ત્યારે ન્યુમોકોકાઈ દ્વારા અમુક જે પ્રોટીન્સ હોય છે સિક્રેટ કરવામાં આવે છે કે જે એની અંદર સ્ટિમ્યુલેટ કરે છે એના પ્રોડક્શનને, કોમ્પિટન્સ ફેક્ટર, બરાબર, કે જે સ્ટિમ્યુલેટ એના પ્રોડક્શનને સ્ટિમ્યુલેટ કરશે. ઓકે, હવે નેચરલ ટ્રાન્સફોર્મેશન ઇન ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા. ગ્રામ પોઝિટિવનું આપણને ખબર છે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની કે જે આપણે જોઈ ગયા. ઓકે, હવે જે ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા છે એની અંદર ટ્રાન્સફોર્મેશન કઈ રીતે થાય છે. સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોનીનું આપણે માઇસની અંદર ડિટેલમાં જોયું. ઓકે, હવે આપણે જે નેચરલ ટ્રાન્સફોર્મેશન હેઝ બીન ઓબ્ઝર્વડ ઇન સમ ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા. ઓકે, આવું જે નેચરલ એ આપણે ઇન્જેક્ટ કર્યું હતું, માઇસની અંદર જે ટ્રાન્સફોર્મેશન હતું એ આપણે ઇન્જેક્ટ કરવામાં આવ્યું હતું. એના સિવાય પણ જે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની છે એની અંદર નેચરલી પણ આવું ટ્રાન્સફોર્મેશન જોવા મળે છે. ઓકે, હવે આ જે નેચરલ ટ્રાન્સફોર્મેશન છે એ અમુક ગ્રામ નેગેટિવ બેક્ટેરિયામાં પણ જોવામાં આવ્યું હતું. ઓકે, જેમ કે હેમોફિલસ ઇન્ફ્લુએન્ઝા, ધ ફર્સ્ટ ગ્રામ નેગેટિવ બેક્ટેરિયમ ઇન વિચ નેચરલ કોમ્પિટન્સ વોઝ ફાઉન્ડ. એવો ફર્સ્ટ ગ્રામ નેગેટિવ બેક્ટેરિયમ હતો હેમોફિલસ ઇન્ફ્લુએન્ઝા કે જેની અંદર નેચરલ કોમ્પિટન્સ ફાઉન્ડ થયું હતું. ઓકે, એન્ડ is different at least two important respects from that in the Bacillus subtilis. એટલે કે Bacillus subtilis છે એ પોઝિટિવ ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયા છે, એનાથી એ ડિફરન્સ છે. ઓકે, સો DNA uptake is associated with the formation of small membranous structure called transformasomes. ઓકે, હવે આ ગ્રામ નેગેટિવ બેક્ટેરિયમ છે હેમોફિલસ ઇન્ફ્લુએન્ઝા, એની અંદર ડીએનએ અપટેક થવા માટેની પ્રોસેસ છે કે જેમાં ડીએનએ અપટેક એ એક અલગ જ પ્રકારનું જે ફોર્મેશન છે, લાઈક કે વેક્યુલ ફોર્મેશન, રાઈટ, અને આની અંદર જે મેમ્બ્રેન સ્ટ્રક્ચર બનશે એ એવું જ હશે, મતલબ કે જે મેમ્બ્રેનની એ જે હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝા બેક્ટેરિયમ છે એની મેમ્બ્રેન સાથે બાઉન્ડ એક એવું સ્ટ્રક્ચર બનશે, સ્મોલ મેમ્બ્રેનસ સ્ટ્રક્ચર, કે જેને આપણે ટ્રાન્સફોર્મેઝોમ્સ કહીશું, કે લાઈક જસ્ટ વેક્યુલ લાઈક હશે. ઓકે, એન્ડ વિચ પ્રોટ્રુડ આઉટસાઇડ ધ સેલ, એટલે કે એ સેલની આઉટસાઇડ હશે, લાઈક એક્સટેન્ડ બિયોન્ડ ઓર અબોવ ધ સરફેસ, એટલે કે સરફેસની ઉપર હશે, રાઈટ. હવે ધ ટ્રાન્સફોર્મિંગ ડીએનએ ઇઝ ટેકન ઇન્ટુ ધીઝ વેસિકલ્સ વેર ઇટ ઇઝ ધેન ઇન્ટરનલાઇઝ ઇન્ટુ ધ સેલ. ઓકે, આ વેસિકલ્સ જે બની છે એની અંદર તમારું જે ડીએનએ છે એને અપટેક કરવામાં આવે છે અને લેવામાં આવે છે. ઓકે, એન્ડ દેન આફ્ટર એ સેલની ઇનસાઇડ, અંદરની સાઈડ એને ટ્રાન્સફર કરશે. ઓકે, one of the two strands is degraded while the remaining strand may combine with the host chromosome. ઓકે, એટલે કે આ બંનેમાં એટલે કે ડીએનએ છે એ ડબલ સ્ટ્રેન્ડેડ હોવાનું એ ડિગ્રેડ થશે સિંગલમાં. ઓકે, અને એક સ્ટ્રેન્ડ છે એ રિમેઇન આઉટસાઇડ, મતલબ કે રહેશે, અને એક સ્ટ્રેન્ડ છે એ હોસ્ટની અંદર હોસ્ટના ક્રોમોઝોમ સાથે કમ્બાઈન થઈ જશે, ઇન્ટિગ્રેટ થશે, એનું ટ્રાન્સફોર્મેશન થશે. ઓકે, unlike gram-positive bacteria, DNA uptake in gram-negative bacteria appears to require to involve the recognition of specific sequences. The sequences of some bacteria are as follow. એટલે કે ગ્રામ પોઝિટિવ સિવાય આ ગ્રામ નેગેટિવ જે બેક્ટેરિયા છે એની અંદર જે ડીએનએનું અપટેક છે એ કોમ્પિટન્ટ સેલ કઈ રીતે ડીએનએનું અપટેક કરશે, તો એની અંદર એક સ્પેસિફિક સિક્વન્સ હોય છે અને એ સિક્વન્સને જ એ શું કરશે, અપટેક કરશે. ઓકે, હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝાની અંદર આપણે એ રીતની સિક્વન્સ જોવા મળે છે કે જે જોઈએ ટ્રાન્સફોર્મેશન ઇન હેમોફિલસ ઇન્ફ્લુએન્ઝા. Transformation in
Hemophilus influenza, a gram-negative bacteria, differ from that in Streptococcus pneumoniae in several respects. Okay, several aspects. Okay, so જે ટ્રાન્સફોર્મેશન છે હેમોફિલસ ઇન્ફ્લુએન્ઝા ગ્રામ નેગેટિવ બેક્ટેરિયા એ સ્ટેપ્ટોકોકસ ન્યુમોની કે જે ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયમ છે એનાથી ઘણા બધા જે આસ્પેક્ટ છે એની અંદર એ ડિફરન્સ બતાવે છે. ઓકે, સો ફર્સ્ટ જોઈએ તો કે હેમોફિલસ ઇન્ફ્લુએન્ઝા ડઝ નોટ પ્રોડ્યુસ a competence factor to stimulate the development of competence and it takes up DNA from any closely related species. Okay, એટલે હેમોફિલસ જે ઇન્ફ્લુએન્ઝા એ કોઈ સ્પેશિયલ પ્રકારનું એવું કોઈ કોમ્પિટન્સ ફેક્ટર રિલીઝ નથી કરતું. ઓકે, અને એટલે કે ક્લોઝલી રિલેટેડ જે સ્પીસીસ હોય છે હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝા છે તો એની સાથે કોઈ પણ ક્લોઝલી રિલેટેડ એની સ્પીસીસ હશે એની પાસેથી એ આવી રીતે કોમ્પિટન્સી મતલબ કે એની અંદર આવશે અને એ ડીએનએને અપટેક કરી લેશે. whereas the streptococcus pneumoniae is less particular about the source of its DNA. ઓકે, એટલે કે સ્ટ્રેપ્ટોકોકસ ન્યુમોની ગ્રામ પોઝિટિવ બેક્ટેરિયમ છે કે એનો સોર્સ એને કયો સોર્સ અપટેક કરવાનો છે એના માટે એકદમ એટલું બધું પર્ટિક્યુલર નથી જેટલું હિમોફિલસ ઇન્ફ્લુએન્ઝા ગ્રામ નેગેટિવ બેક્ટેરિયમ છે. ઓકે, ડબલ સ્ટ્રેન્ડેડ ડીએનએ complexed with proteins taken by membrane vesicles. ઓકે, એટલે કે આ જે ડબલ સ્ટ્રેન્ડેડ જે ડીએનએ છે કોમ્પ્લેક્સ વિથ પ્રોટીન એન્ડ ટેકન બાય એટલે કે જે મેમ્બ્રેન વેસિકલ્સ દ્વારા જે ગ્રામ નેગેટિવ બેક્ટેરિયામાં એક્સેપ્ટ કરવામાં આવે છે. સો આ હતું તમારું જે ગ્રામ નેગેટિવ બેક્ટેરિયમની અંદર કઈ રીતે ટ્રાન્સફોર્મેશન કઈ રીતે કોમ્પિટન્સી બતાવે છે. ઓકે, એના જે ડિપેન્ડન્ટ છે મતલબ કે કોઈ પણ પર્ટિક્યુલર જે સિક્વન્સ હશે એની અંદર રેકગ્નિશન થશે અને એ પર્ટિક્યુલર સિક્વન્સનું જ ડીએનએ એની અંદર ઇન્ટિગ્રેટ થશે. ઓકે, સો હોપ યુ લાઇક ઇટ. થેન્ક યુ ફોર વોચિંગ.